પાકિસ્તાની સેનાનો વળતો હુમલો. ઈરાનમાં બલોચ સંગઠન BLA અને BLFના અડ્ડા ઉપર મિસાઇલો ઝીંકી. બલુચિસ્તાનમાં થયેલા ઈરાનના મિસાઇલ અને ડ્રોન હુમલા બાદ હવે પાકિસ્તાને પણ જવાબી હુમલો કરતા સ્થિતિ વણસી છે. પાકિસ્તાની સેનાએ ઈરાનના ચાબહાર વિસ્તારમાં ગુરુવારે સવારે હુમલા કર્યા છે. પાકિસ્તાને બલોચ લિબરેશન ફ્રન્ટ અને બલુચિસ્તાન લિબરેશન આર્મીના અડ્ડાઓને નિશાન બનાવ્યા હતા. અડધી રાત્રે પાકિસ્તાનના ફાઈટર જેટ પહોંચ્યા અને હુમલા કર્યા હતા, જો કે આ હુમલાથી જાનમાલના નુકસાન અંગે જાણકારી મળી શકી નથી. મંગળવારે ઈરાનના હુમલા બાદ પાકિસ્તાને આકરી પ્રતિક્રિયા આપી હતી. પાકિસ્તાનના વિદેશ મંત્રાલયે કહ્યું કે પાકિસ્તાન અને ઈરાન વચ્ચે વાતચીતની ઘણી ચેનલો હોવા છતાં આ પ્રકારનું કામ થયું છે. આ તે સમય છે જ્યારે પાકિસ્તાન અને ઈરાનની નેવી બંને દેશો વચ્ચેના નજીકના સુરક્ષા સહયોગને રેખાંકિત કરવા માટે સંયુક્ત કવાયત કરી રહ્યા હતા. પાકિસ્તાનના વિદેશ મંત્રીએ ઈરાનના વિદેશ મંત્રીને પણ કહ્યું હતું કે તેમને પણ જવાબ આપવાનો અધિકાર છે અને તેઓ જવાબ આપી શકે છે, જે બાદ આ હુમલાનો મામલો સામે આવ્યો છે. ઈરાની ફાઈટર જેટ્સ જૈસ અલ અદલના અડ્ડાઓને નિશાન બનાવ્યા બાદ ઈરાને કહ્યું હતું કે આ જૂથ ઈરાનનું છે અને તેણે પાકિસ્તાનને નિશાન બનાવ્યું નથી. ઈરાનના વિદેશ મંત્રી હુસેન અમીર અબ્દુલ્લાએ કહ્યું કે ઈરાની મિસાઇલ અને ડ્રોનનું લક્ષ્ય ઈરાની આતંકવાદી જૂથ જૈસ અલ અદલ હતું. સ્ટાર ન્યૂઝ 7 હંમેશા સચ્ચાઈની સાથે.